जय श्री कृष्ण, हर महादेव बधाने। तो आज આપણે બનાવશું પંચડાળ નવી સ્ટાઇલમાં। આંબા હળદર આદુ ખાંડશું। પાણી, તુવેર દાળ, મગછળી, અડદની, મસૂરની, ચણાની। મીઠું, પંચદાળ બાફશું। આંબા હળદર આદુની પેસ્ટ, ધાણા જીરું લીલા મરચા લસણની પેસ્ટ, ફુદીનો કોથમરી પાલક હરગવો।
સૂપ. તેલ. સૂકા મરચાં, તમાલપત્ર, જીરું, રાઈ, હિંગ, ડુંગળી, લીમડો. ટમેટાની ગ્રેવી. ધાણા જીરું, હળદર, મરચું, મીઠું. બાફેલી દાળ નાખશું. હાલો, પંચદાળ સરસ બની છે. તમે પણ બનાવજો, પછી કોમેન્ટમાં કહેજો કે કેવી બની. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય.